રક્ષાબંધનના આ તહેવાર પર આજે કિચન સિરીઝમાં પરફેક્ટ માપ સાથે બે પ્રકારના કોપરા પાક બનાવશું। એક કોપરા પાક ચાસણીવાળો બનાવશું અને જેને ચાસણી લેતા ના ફાવતી હોય ને તેના માટે ચાસણી વગરનો કોપરા પાક। તો કોપરા પાક બનાવવાની આ બંને સરળ રીતમાંથી આપણે પ્રથમ ચાસણીવાળો કોપરા પાક બનાવવાનું શરૂ કરીએ। ચાસણીવાળો કોપરા પાક બનાવવા માટે ગેસની લો ફ્લેમ પર એક કઢાઈમાં 1 ટીસ્પૂન ઘી ઉમેરી દઈશું। સાથે 1/4 કપ મોળો માવો ઉમેરશું। અહીં ગેસની લો ફ્લેમ પર માવાને થોડો એવો શેકવાનો છે જેથી માવાની કચાશ છે ને તે દૂર થઈ જાય, અને માવાની કચાશ દૂર થઈ જશે ને તો કોપરા પાક 8 થી 10 દિવસ સુધી સારો રહેશે। લગભગ 1 થી 1.5 મિનિટ મિક્સ કરી અને શેકતા માવો છે ને શેકાવાની સુગંધ આવવાની શરૂઆત થઈ ગઈ છે, પણ માવાનો કલર ચેન્જ નથી થયો। બસ આવો માવો શેકાઈ જાય ને એટલે માવાને એક ડીશમાં કાઢી લઈશું। હવે એ જ કઢાઈમાં ગેસની મીડિયમ ફ્લેમ પર અડધો કપ ખાંડ ઉમેરશું। ત્યાર પછી અડધો કપ પાણી લઈશું, જેમાંથી અહીં ખાંડ ડૂબે એટલું પાણી કઢાઈમાં ઉમેરશું। અહીં જુઓ, ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરતા અડધા કપમાંથી થોડું એવું પાણી વધ્યું છે। હવે ખાંડ અને પાણીને સતત મિક્સ કરશું જેથી પાણીમાં ખાંડ ઓગળી જાય। માત્ર 1 મિનિટમાં ખાંડ પાણીમાં ઓગળી ગઈ છે, છતાં પણ આ રીતે મિક્સ કરશું કારણ કે આપણે આ ચાસણીનો એક તાર થાય ને તેટલી ઘાટી કરવાની છે। લગભગ વધારે 2 મિનિટ સતત મિક્સ કરતા જઈ અને ગેસની લો ફ્લેમ પર ઉકાળતા ચાસણી હવે ઘાટી થઈ ગઈ છે। તો ચાસણીમાંથી 1 થી 2 ડ્રોપ એક ડીશમાં લઈ લઈશું અને ચાસણીના ડ્રોપને ઠંડા થવા રાખશું। ત્યાં સુધી ગેસની લો ફ્લેમ પર ચાસણી મિક્સ કરતી રહેવાની છે। હવે સહેજ ઠંડા થયેલા ચાસણીના ડ્રોપને આંગળી વચ્ચે લઈ ચાસણીના તાર ચેક કરશું। જુઓ, અહીં એક તાર આખો બને છે અને તાર તૂટતો પણ નથી, એટલે કે ચાસણીનો એક તાર આખો થાય અને તૂટે નહીં ને એટલે કોપરા પાક માટે પરફેક્ટ ચાસણી બની અને તૈયાર થઈ ગઈ છે। તો આ સમયે 1 કપ કોપરાનું ઝીણું ખમણ છે ને તે ચાસણીમાં ઉમેરી દઈશું। ત્યાર પછી ફરી 1/4 કપ જેટલું કોપરાનું ખમણ ઉપરથી ઉમેરશું। સાથે શેકેલો માવો પણ ઉમેરી દઈશું અને બંનેને એકદમ સરસ રીતે ચાસણીમાં મિક્સ કરશું। અહીં કોપરા પાકમાં માવો ઉમેરવાથી કોપરા પાકમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવે છે, પણ જો માવો ના ઉમેરવો હોય ને તો તેના બદલે કન્ડેન્સ મિલ્ક અથવા તો મિલ્ક પાવડર પણ ઉમેરી શકાય છે। બસ માવો કોપરાના ખમણમાં ચાસણી સાથે સરસ મિક્સ થઈ જાય ને ત્યારે તેમાં 2 થી 3 એલચીનો પાવડર પણ ઉમેરી દેવાનો છે। એલચી પાવડર સાથે અહીં મેં દૂધમાં કેસર પલાળી અને રાખ્યું હતું, તો એકદમ સરસ ઓરેન્જ યેલો કલર થઈ ગયેલા આ દૂધને કોપરા પાકના મિશ્રણમાં ઉમેરી દઈશું। કેસરના લીધે કોપરા પાકને એકદમ સરસ કલર પણ આવે છે અને કોપરા પાકમાં કેસરની ફ્લેવર પણ બહુ જ મસ્ત લાગે છે। હવે ઉમેરેલા કેસરમાં રહેલા દૂધનો ભાગ છે ને તે બળી જાય ને ત્યાં સુધી બધું મિક્સ કરશું। બધું સરસ મિક્સ થઈને આવી રીતે મિશ્રણ છે ને તે લચકા જેવું થઈ જાય ને એટલે કઢાઈ છોડવા લાગશે। આ સમયે કોપરા પાકનું પરફેક્ટ મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે। તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। અહીં મેં મીઠાઈની ટ્રે લીધી છે, તેમાં થોડું એવું ઘી ઉમેરી દઈશું અને આખી ટ્રેમાં વ્યવસ્થિત લગાવી લઈશું। ઘી લગાવાઈ જાય ને એટલે બનાવેલા કોપરા પાકના મિશ્રણને હવે ટ્રેમાં ઉમેરી દેવાનું છે। સાથે મિશ્રણને એકદમ સરસ ફેલાવી અને સેટ કરશું। કોપરા પાકના પીસ છે ને તે થોડા એવા થીક હોય છે, માટે થોડી વધારે થિકનેસ રહે ને તે રીતે કોપરા પાકનું મિશ્રણ છે ને તે ફેલાવી દેવાનું છે। હવે અહીં કોપરા પાકનું મિશ્રણ છે ને તે સેટ થઈ ગયું છે, એટલે સિલ્વર ફોઇલ ઉપરથી ફેલાવી દેવાનું છે। સિલ્વર ફોઇલ છે ને તે એકદમ પતલો હોય છે, જેથી એકદમ સંભાળી અને ફેલાવાનો। બસ સિલ્વર ફોઇલ ફેલાવાઈ ગયા પછી હવે કોપરા પાકના પીસ બનાવવા માટે આપણે ચપ્પુ વડે કટ પણ પાડી લઈએ। ઊભો કટ લગાવાઈ જાય ને એટલે મીડિયમ પીસ બને એના માટે આડા કટ પણ લગાવી લઈશું। આખા કોપરા પાકના મિશ્રણમાં કટ લગાવાઈ ગયા છે, તો હવે અડધી કલાક માટે કોપરા પાકને સેટ થવા માટે રાખી દેવાનો છે। અહીં પ્રથમ આપણે ચાસણીવાળો કોપરા પાક બનાવ્યો। ચાસણી બનાવ્યા વગર બનતો કોપરા પાક બનાવવા માટે ગેસની લો ફ્લેમ પર એક પેનમાં 1 કપ દૂધ ઉમેરી ગરમ થવા દઈશું। દૂધ ગરમ થઈ જાય અને ઉકળવાની શરૂઆત થાય ને એટલે તેમાં 1 કપ કોપરાનું ઝીણું ખમણ ઉમેરવાનું છે। સાથે અડધો કપ ખાંડ પણ ઉમેરી દઈશું। કોપરું ઉમેરીને મિક્સ કરતાં કોપરું છે ને તે તુરંત જ દૂધ એબ્ઝોર્બ કરવા લાગશે, એટલે 1/4 કપ જેટલું વધારે દૂધ ઉમેરશું જેથી કોપરાને દૂધમાં ચડવાને સરળતા રહે। હવે દૂધમાં મિક્સ કરતા જઈ અને મિશ્રણ ગરમ થશે એટલે ખાંડનું પણ પાણી થવા લાગશે, એટલે મિશ્રણ છે ને તે લિક્વિડી થઈ જશે। પણ આપણે સતત મિક્સ કરતા જઈ કોપરાના મિશ્રણમાં દૂધનો ભાગ બળે ને ત્યાં સુધી ગેસની લો ફ્લેમ પર સતત મિક્સ કરશું।
લગભગ 3 મિનિટ સુધી વધારે મિક્સ કરતા અહીં જુઓ કોપરાનું ખમણ દૂધમાં ચડી અને દૂધ લગભગ બળી ગયું છે અને મિશ્રણની કન્સિસ્ટન્સી પણ ઠીક થઈ ગઈ છે. બસ દૂધનો ભાગ બળી જાય ને એટલે અડધો કપ માવો લઈ આ કોપરાના મિશ્રણમાં ઉમેરી દઈશું. તેની સાથે અહીં મેં કેસરને દૂધમાં પલાળી રાખ્યું હતું, તો થોડું એવું કેસરવાળું દૂધ ઉમેરી દઈશું. ફરીથી બધું ગેસની ફ્લેમ લો જ રાખતા મિક્સ કરીશું. ત્યારે તેમાં 2 થી 3 એલચીનો પાવડર પણ ઉમેરી દેવાનો છે. કોપરાના આ મિશ્રણમાં થોડો એવો માવો ઉમેરવાથી આ મિશ્રણમાં બાઇન્ડિંગ સરસ આવે છે. સાથે કોપરા પાક ક્રીમી પણ થાય છે. અને જો માવો ના ઉમેરવું હોય ને તો દૂધની મલાઈ પણ ઉમેરી શકાય અથવા તો મિલ્ક પાવડર પણ ઉમેરી શકાય છે. અને કોપરા પાકના મિશ્રણમાં કેસર ઉમેરવાથી કોપરા પાકમાં ઓરિજિનલ કલર સાથે ફ્લેવર પણ બહુ સરસ આવે છે. લગભગ વધુ 2 મિનિટ અટક્યા વગર એકદમ સરસ રીતે મિક્સ કરવાથી કોપરાનું મિશ્રણ હવે જુઓ દૂધનો ભાગ છે ને તે સાવ બળી ગયો છે. નીચે તરફ જરા પણ લિક્વિડી રહ્યું નથી અને સાથે સાથે કોપરાનું ખમણ છે ને માવા સાથે શેકાઈને એકદમ સરસ સુગંધ પણ આવવા લાગી છે અને મિશ્રણ હવે પેન પણ છોડવા લાગ્યું છે. તો આ સમયે આપણે 1 ટીસ્પૂન જેટલું ઘી છે ને તે બનેલા કોપરા પાકના મિશ્રણમાં ઉમેરી દઈશું. ઉપરથી ઘી ઉમેરવાથી દૂધમાં શેકાયેલા કોપરાનું ખમણ છે ને તે કલરમાં થોડું ડલ લાગતું હતું ને તે ઘી ઉમેરવાથી એકદમ બ્રાઇટ કલરનું થઈ જશે, એટલે કે ચમક આવી જશે. બસ ઘી એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ને એટલે હવે પેનને ગેસથી નીચે ઉતારી લઈશું અને જે ટ્રેમાં આપણે ચાસણીવાળો કોપરા પાક સેટ કરવા રાખ્યો હતો ને એ જ ટ્રેમાં બીજી સાઈડ આ ચાસણી વગરના કોપરા પાકનું મિશ્રણ ઉમેરી દઈશું. મિશ્રણ ઉમેરાઈ જાય ને એટલે આ મિશ્રણને પણ ટ્રેમાં ફેલાવી દઈશું અને સેટ કરશું. આ કોપરા પાકની થિકનેસ પણ આપણે ચાસણીવાળા કોપરા પાકની જેટલી જ રાખવાની છે. અહીં મિશ્રણ સરસ સેટ થઈ જાય ને એટલે ઉપરથી પિસ્તાની સ્લાઇસ વડે આ કોપરા પાકને ગાર્નિશ કરી દઈશું. પસંદગી પ્રમાણે બદામની સ્લાઇસ વડે પણ કોપરા પાકને ગાર્નિશ કરી શકાય છે. હવે સાથે સાથે આ કોપરા પાકમાં પીસ બનાવવા માટે ચપ્પુ વડે કટ પણ લગાવી લઈશું. ચાસણી વગરના આ કોપરા પાકમાં પણ ચાસણીવાળા કોપરા પાક જેવા જ મીડિયમ સાઇઝના પીસ બને ને તે રીતે કટ લગાવવાના છે. કટ લગાવાઈ ગયા પછી આ કોપરા પાકને પણ અડધીથી 1 કલાક માટે સેટ કરવા રાખશું, જેથી કોપરા પાકના એકદમ સરસ પરફેક્ટ પીસ બને. લગભગ 1 કલાક સુધી સેટ થયા પછી હવે જુઓ ચાસણીવાળો અને ચાસણી વગરનો એમ બંને કોપરા પાક એકદમ સરસ સેટ થઈ ગયા છે. તો પ્રથમ ચાસણીવાળા કોપરા પાકના પીસ અલગ કરશું. પીસ અલગ કરી આપણે જોશું પીસ એકદમ સરસ અલગ થઈ જાય છે. સાથે એકદમ સોફ્ટ કોપરા પાક પણ બન્યો છે, એટલે કે કોપરા પાકની ચાસણી છે ને તે એકદમ પરફેક્ટ આપણી બની છે. આ જ રીતે હવે એક પછી એક બધા પીસ તવેથાથી અલગ કરી લઈશું. ચાસણીવાળા કોપરા પાકના તો પરફેક્ટ પીસ બની અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ચાસણી વગરના કોપરા પાકના પીસ પણ અલગ કરી લઈએ. આ કોપરા પાકના પણ એકદમ સરસ પીસ થઈ ગયા છે અને અલગ પણ થાય છે. અહીં ચાસણી વગરના અને ચાસણીવાળા કોપરા પાકને પરફેક્ટ માપ સાથે બનાવ્યા છે, માટે એકદમ સરસ પીસ બની જાય છે અને અંદરથી સોફ્ટ પણ બને છે. તો હવે બંને કોપરા પાકને આપણે પીરસી પણ લઈએ. ફ્રેન્ડ્સ, તો આ રક્ષાબંધનના તહેવાર પર બહાર મળતી મોંઘી મીઠાઈ ખરીદવા કરતાં આ બંને રીતમાંથી તમને ચાસણીવાળો કોપરા પાક પસંદ હોય તો તે બનાવો અથવા ચાસણી વગરનો કોપરા પાક પસંદ હોય ને તો તે રીતે બનાવો. સાથે જ બનાવી અને પછી કહેજો કે તમારે પણ અંદરથી સોફ્ટ અને એકદમ સરસ પીસનો કોપરા પાક બન્યો કે નહીં. સાથે ચાસણી વગરના અને ચાસણીવાળા એમ બંને કોપરા પાકની આ સરળ રીત તમને કેવી લાગી? જો રેસીપી ખરેખર ગમી હોય ને તો આ રેસીપી લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને હા, અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.